હું બરેજથી માતૃશ્રી કસ્તુરબેન જૈન હાઈસ્કૂલ બરેજમાં અભ્યાસ કરું છું અને હું ધોરણ 12માં ભણું છું. આપણે લોક સાહિત્યની ભાષામાં દુહો કહેવાય છે ને કે સોરઠ ધરા જગ જૂની અને ગરવોય ગઢ ગિરનાર. સોરઠ ધરા જગ જૂની અને ગરવોય ગઢ ગિરનાર, જેના હેજળ પીએ હાવજના એના નમણાય નરની નાર. કવિરાજ વાત જ્યારે ગુજરાતની આવે ને ત્યારે તો શબ્દો ઓછા કર્યો કહેવા માટે, છતાં હું મારા શબ્દોમાં કહેવા માંગુ છું કે ગુજરાત છું. મારી જન્મભૂમિ છે તું, મારી કર્મભૂમિ છે તું, વિશ્વભરના ગુજરાતીઓની ગૌરવ ભૂમિ છે તું, મારી જન્મભૂમિ છે તું. કવિ કાગ કલાપી અને અખાના શબ્દો સૌથી ન્યારા. કવિ કાગ કલાપી અને અખાના શબ્દો સૌથી ન્યારા. નરસિંહના પ્રભાતિયા છે લોકકંઠે પ્યારા, મારી જન્મભૂમિ છે તું. હરણસિંહ ને હાથી પ્રાણી છે દુનિયાભરના, ગાંધી ચરખો ને લાઠી તાકાત છે પોરબંદરના, મારી જન્મભૂમિ છે તું. આવો જુઓ અને પછી કહેજો કે શું છે આ ગુર્જની ધરામાં. આવો જુઓ ને પછી કહેજો કે શું છે આ ગુર્જની ધરામાં. સત્ય અહિંસા ને શૌર્ય ખેર ખેર છે આ નર્તની ધરામાં, મારી જન્મભૂમિ છે તું. કે ખમણ ઢોકળા ખાખરા ને વળી પાતરા સૌથી પ્યારા. ખમણ ઢોકળા ખાખરા ને વળી પાતરા સૌથી પ્યારા, અરે ગુજરાતના થયેલા તો દુનિયાભરમાં સૌથી ન્યારા, મારી જન્મભૂમિ છે તું. નવઘણનો કૂવો ને પાટણના પટોળા. નવઘણનો કૂવો અને પાટણના પટોળા, કાગની વાણી વખણાય હજુ એમને એમ છે, મારી જન્મભૂમિ છે તું. કે કવિઓની દહાડ છે ને હાવજની ત્રાળ છે. કવિઓની દહાડ છે અને હાવજની ત્રાળ છે. સાહેબ રાહ રાખતા દીકરો દીધો ને ઈ મારું ગુજરાત છે, મારી જન્મભૂમિ છે તું. કે સોમનાથે દાદો શિવ અને દ્વારિકામાં દ્વારિકાધીશ. સોમનાથે દાદો શિવ અને દ્વારિકામાં દ્વારિકાધીશ, જુનારે ગુરુ દત્તાત્રેયની શરણે આખું ધીર, મારી જન્મભૂમિ છે તું. કે સાંભળીને વાતો આવી ગજ ગજ ફૂલે છે છાતી. સાંભળીને વાતો આવી ગજ ગજ ફૂલે છે છાતી, કેમ કે અંતમાં તો હું પણ ગુજરાતી ને તું પણ ગુજરાતી, મારી જન્મભૂમિ છે તું. અસ્તુ જય હિન્દ. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. હું શ્રી ખંભાળા પેસેન્ટર શાળા તાલુકો રાણાવાવમાંથી આવી છું. આજે હું તમને ગુજરાતની પ્રકૃતિ વિશેનું કાવ્ય સંભળાવ્યું. જય જય ગરવી ગુજરાતની, જય જય ગરવી ગુજરાતની, સોના સરીથી ધરતીની, જય જય ગરવી ગુજરાતની. જ્યાં જોવા મળે ગિરનાર ડુંગર માળ, ત્યાંની કેસર કેરી સિરાય રસાળ. જ્યાં ગાવે કોયલ ને નાચે મોર, પાવાગઢના ટોટલે પંખી કરે પરશોર. જ્યાં વહેતી નર્મદા ભાદરને તાપી, અહીં સુંદર છે કહે છે કલાપી. કહે નર્મદ કે સુંદર છે સુરત, અને કહે કે સોનાની મૂરત છે સુરત. જ્યાં ખળખળ વહે સાબરમતી, આ ધરતી રે ગૌરવવતી. જ્યાં લહેરાતી હરિત ક્રાંતિ, જ્યાં ધૂમધામથી ઉજવાય મકર સંક્રાંતિ. મારું ખુશાલી મંદોજીભાઈ છે અને હું શ્રી ચૌટા પેસેન્ટર શાળામાંથી આવી છું. અહીં હું તમને એક કવિતા લખી છે, મેં એ તમને સંભળાવવા માંગુ છું. ધન્ય ધન્ય ધરા ગુજરાતની, સંત સૂરોને વીરોની, સરદાર શ્યામજીને રાણાની, આ તો છે સાવજની જન્મભૂમિ. નર્મદા જેની ગોદમાં વહેતી, કવિઓના કંઠે હંમેશ ગવાતી. જ્યાં રણને વનની મિત્રતા થાતી, એ ધન્ય ધન્ય ધરા ગુજરાતની. વિશ્વ આખાઈમાં જેની પ્રજા રહેતી, વેપારી ભાષા જગને શીખવતી. શૂન્યમાંથી સર્જન કરનારી, નથી કોઈથી હાર માનનારી. ઊંધિયું જલેબી અને પૂરીથી જ્યાં ઉત્તરાયણ ઉજવાતી, તહેવારોની છે જે માતૃભૂમિ, એ ધન્ય ધન્ય ધરા ગુજરાતની. માન સન્માન અને વહાલની દુનિયા જેના તરફ આકર્ષાતી, ધન અને ધાન્યથી છલકાતી, માં ભારતી જેનાથી મલકાતી. ખાણ છે જે બહુમૂલ્ય રત્નોની, સૌની અનોખી ગૌરવવંતી, એ ધન્ય ધન્ય ધરા ગુજરાતની. જય જય ગરવી ગુજરાત. પરમાર મનાલી કેશુભાઈ છે અને મારી શાળાનું નામ શ્રી પીએસએમ ઠકરાર હાઈસ્કૂલ છે. હું ધોરણ 10માં અભ્યાસ કરું છું. આજે હું તમારી સૌથી સમક્ષ મારી સ્વરચિત કવિતાની રજૂઆત કરીશ, જેના શબ્દો છે એ મારું ગુજરાત. ગુજરાત મારું ગુજરાત, રંગીલું મારું ગુજરાત, મહેમાનો ઈશ્વર સમાને રામ તણું છે નામ. આ મહેમાનો ઈશ્વર સમાને રામ તણું છે નામ. સોમનાથ મહાદેવ બિરાજે ગુર્જર ધરા પવિત્ર ધામ. હા એ મારું ગુજરાત, હા એ મારું ગુજરાત. જ્યાં વીરો જન્મ્યા સરદાર ગાંધી ને મોદીજી જેવા, કે જ્યાં વીરો છે. હું ધોરણ 9માં ભણું છું. મારી શાળાનું નામ શ્રી આદિત્યાણા હાઈસ્કૂલ છે. આજે હું તમને મારી સ્વરચિત કવિતાની રજૂઆત તમારી સામે કરીશ.
આ ગુજરાત અમારું છે, આ ગુજરાત અમારું છે. ગુજરાતમાં પ્રકૃતિનો વરસાદ છે, ગુજરાતમાં પ્રકૃતિનો વરસાદ છે. પર્વતોનો નાદ છે ને જંગલો વિષાદ છે. ગુજરાત અહીં ગરવી છે, ગુજરાત અહીં ગરવી છે. પ્રભુતા અહીં નિરખી છે ને માનવતા અહીં વરસી છે. આ ગુજરાત અમારું છે સાહેબ, આ ગુજરાત અમારું છે. ગુજરાતમાં નર્મદાના નીર છે, ગુજરાતમાં નર્મદાના નીર છે. માખણ અને પનીર છે ને ઉજળું તકદીર છે. ગુજરાત અહીં વિકસિત છે, ગુજરાત અહીં વિકસિત છે. જીત અહીંની નિશ્ચિત છે ને પ્રજા અહીંની શિક્ષિત છે. આ ગુજરાત અમારું છે સાહેબ, આ ગુજરાત અમારું છે. ગુજરાતમાં પ્રામાણિક જાત છે, ગુજરાતમાં પ્રામાણિક જાત છે. માયાવી માત છે ને રઢિયાળી રાત છે. ગુજરાતના અહીં માનવીના પ્રકાર છે. સપના અહીં સાકાર છે ને જ્ઞાનીઓના ભંડાર છે. આ ગુજરાત અમારું છે સાહેબ, આ ગુજરાત અમારું છે. હું ધોરણ 7માં અભ્યાસ કરું છું. હું આજે તમને ગરવી ગુજરાત વિશે કવિતા કહીશ. જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત. ડુંગર વચ્ચે ગુજરાત, જય જય ગરવી ગુજરાત. સોરઠ સમાન ગરવી છે બટગીના, જય જય ગરવી ગુજરાત. મારી બોલીમાં મીઠાશ છું ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત. મારા લોહીમાં વેપાર, મારા વર્તનમાં આવકાર, જય જય ગરવી ગુજરાત. મારા મલકમાં સોમનાથ, મારા હૈયામાં સિદ્ધાર્થ, જય જય ગરવી ગુજરાત. મારી નવરાત્રી ઓળખ, મારું કેળી મોહન, જય જય ગરવી ગુજરાત. મને વહાલું ગુજરાત, સૌને વહાલું ગુજરાત, જય જય ગરવી ગુજરાત. મારા સાહિત્યમાં નરસિંહ, મારી ભારત, જય જય ગરવી ગુજરાત. એવું રૂડું ગુજરાત, એવું રળિયામણું ગુજરાત, જય જય ગરવી ગુજરાત. મણ કણમાં ગુજરાત, લોહી લોહીમાં ગુજરાત, જય જય ગરવી ગુજરાત. એવું હર્યું ભર્યું ગુજરાત, એવું રંગીલું ગુજરાત, જય જય ગરવી ગુજરાત. મારી લોથલ સંસ્કૃતિ, મારી ભારત ભૂમિ, જય જય ગરવી ગુજરાત. મારા ભારતના ગાંધીજી, મારા ઘરાના સરદાર, જય જય ગરવી ગુજરાત. એ હું ગુજરાતી ને મારો વટપણ ગુજરાતી, જય જય ગરવી ગુજરાત. મારા સાહિત્યમાં નરસિંહ, મારી કવિતામાં કલાવી, જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત. રાધિકા મુરુભાઈ, હું ધોરણ 12માં શ્રી જીનિયર સ્કૂલમાં અભ્યાસ કરું છું. આજે હું અહીં મારી સ્વલિખિત કવિતા તમને સૌને સંભળાવવા માંગુ છું. ધરામાળી ગુજરાત. ગરવી આ ગુજરાતનું આજે ગાન કરીએ. અડીખમ માને છે જેને દુનિયા, આજે એની વાત કરીએ. કે મોટી જેની ખમીરાત ને આગવી જેની અમીરાત, મોટી જેની ખમીરાત ને આગવી જેની અમીરાત. સાગર તટે સોમનાથ ને ગાંધીગીરની ઝવેરાત. નર્મદાને તાપી સદાય માત કહેવાતી, નર્મદાને તાપી સદાય માત કહેવાતી. ગરવે વસે અંબાજી જે જગની તારણહાર ગણાતી, જે જગની તારણહાર ગણાતી. પ્રકૃતિની છટ્ટા ને સાહિત્યની સુગંધ, પ્રકૃતિની છટ્ટા ને સાહિત્યની સુગંધ. અમે એના સંતાનો જ્યાં સરદારનો છે બંધ, જ્યાં સરદારનો છે બંધ. સંસ્કૃતિ ભર્યા ગાજે છે જ્યાં લોકગીત, સંસ્કૃતિ ભર્યા ગાજે છે જ્યાં લોકગીત. આજે જીવંત રહી મારે ત્યાં પાઘડીની રીત, મારે ત્યાં પાઘડીની રીત. મોબાઈલના નેટમાં ને રૂપિયાની નોટમાં, મોબાઈલના નેટમાં ને રૂપિયાની નોટમાં દેખાય છે આજ મારું ગુજરાત ઇન્ડિયાના ગેટમાં, ઇન્ડિયાના ગેટમાં. મોઢેરા સંપૂર્ણ સૂર્ય પેનલથી ચાલતું ગામ છે, કે મોઢેરા સંપૂર્ણ સૂર્ય પેનલથી ચાલતું ગામ છે. પછી ગૂગલ હોય કે વિન્ડોઝ, ગુજરાતીનું ગુંજતું નામ છે, ગુજરાતીનું ગુંજતું નામ છે. મુનશીની અસ્મિતા ને પાટણની પ્રભુતા, મુનશીની અસ્મિતા ને પાટણની પ્રભુતા. હું છું ગુજરાતી કહી મારા હૈયા ગજગજ ફૂલતા, મારા હૈયા ગજગજ ફૂલતા. ગબ્બર ગોખે હજી એમાં અંબાનો વાસ છે, ગબ્બર ગોખે હજી એમાં અંબાનો વાસ છે. અહીં એક આખોય ઉજવાતો શ્રાવણનો માસ છે, શ્રાવણનો માસ છે. કે કહેવાય છે ને કે કચડો બારે માસ, કહેવાય છે ને કે કચડો બારે માસ. મારા ગુજરાતીઓના હૈયામાં હંમેશ દયાનો વાસ, હંમેશ દયાનો વાસ. આજે આખા એશિયામાં ત્રાળુકતો એકમાત્ર ગીરનો વનરાજ છે, એકમાત્ર ગીરનો વનરાજ છે. સૌ કોઈ સાથે મળીને ઉજવતા આ નવરાત્રીનું કાજ છે, આ નવરાત્રીનું કાજ છે. ને અંતે કહું બસ એટલું, મળે હર જન્મ ધરા મને ગુજરાત, મળે હર જન્મ ધરા મને ગુજરાત. ગર્વથી કહી શકું કે માત મારી ગુજરાત, માત મારી ગુજરાત. જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત.
પર વિશ્વસુદામા મિત્ર થયા એવા, હા એ મારું ગુજરાત, હા એ મારું ગુજરાત. પાટણના પટોળાની પડે ઘણી ભાત, આ પાટણના પટોળાની પડે ઘણી ભાત, ધર્મ જાતિના નહીં ભેદ. અરબ સમુદ્ર વિરાજે પાસ, કરે ના કોઈ મન ભેદ, હા એ મારું ગુજરાત, હા એ મારું ગુજરાત. કચ્છમાં આશાપુરા ચોટીલે ચામુંડા માથ તું, આ કચ્છમાં આશાપુરા ને ચોટીલે ચામુંડા માથ તું. પાવાગઢ મહાકાલી ને ઉત્તરમાં અંબા મારે સાથ તું, હા એ મારું ગુજરાત, હા એ મારું ગુજરાત. કે જ્યાં નવરાત્રીના ગુંજે ગરબા, પાલનહાર દ્વારિકાનો નાથ. કે જ્યાં નવરાત્રીના ગુંજે ગરબા ને પાલનહાર દ્વારિકાનો નાથ. ભવનાથ તરણેતર માધવપુરના મેળાઓ ને મેઘાણીના ગીતો સાથ, હા એ મારું ગુજરાત, હા એ મારું ગુજરાત. રગે રગમાં તાપી નર્મદા, રગે રગમાં તાપી નર્મદા, ગિરનારની એક ગાથા. કે જ્યાં 16 વર્ષની કન્યાએ હાવજને પાડ્યા પાછા, હા એ મારું ગુજરાત, હા એ મારું ગુજરાત. વડનગર કીર્તિ તોરણ ને મુનસર તળાવ વિરમગામ, આ વડનગર કીર્તિ તોરણ ને મુનસર તળાવ વિરમગામ. સમ્રાટ અશોકની અહિંસાની સાથ ગુજરાત જેનું નામ, હા એ મારું ગુજરાત, હા એ મારું ગુજરાત. નરસિંહ અખો નર્મદના સાહિત્યમાં ધબકે ગુજરાત. કે આ નરસિંહ અખો નર્મદના સાહિત્યમાં ધબકે ગુજરાત. પ્રેમાનંદ સ્વામી આનંદને કાલેલ પરની ભાષામાં ચમકે ગુજરાત, હા એ મારું ગુજરાત, હા એ મારું ગુજરાત. ગુજરાત મારું ગુજરાત, રંગીલું મારું ગુજરાત. થેન્ક યુ. અસ્તુ.